અમદાવાદ સહિત રાજ્યભરની આરટીઓના સર્વરની સમસ્યા હવે રોજિંદી બનવા લાગી છે. છેલ્લા 3 મહિનામાં 6થી વધારે વખત આરટીઓ સર્વર બંધ થવાને લીધે અનેક લોકોના કાચા લાયસન્સની અવધિઓ પણ પૂરી થઈ જતા હજારો લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આખરે કેમ વારંવાર સર્વર ખોટવાય છે તે અંગે જુઓ આ ખાસ રિપોર્ટ. ફાસી રહેલો ડ્રાઇવિંગ ટ્રેક એક સમયે વાહન ચાલકોના ડ્રાઇવિંગ ટેસ્ટથી ધમધમતું હતું, પરંતુ છેલ્લા 3 મહિનાઓથી ડ્રાઇવિંગ ટેસ્ટ માટેના સર્વર વારંવાર ખોટવાતા દરરોજ હજારો લોકોને કચેરીના ધક્કા ખાવા પડી રહ્યા છે. અગાઉ જાન્યુઆરીએ તેમજ ફેબ્રુઆરી મહિનામાં પણ સર્વર બંધ રહેવાથી હજારો વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. તે જ રીતે છેલ્લા 3 દિવસથી આરટીઓ સર્વર ફરીથી બંધ થઈ જતા અનેક વાહન ચાલકોને ફીસ ભરી અપોઇન્ટમેન્ટ લઈને પણ ટેસ્ટ વિના જ પરત ફરવું પડી રહ્યું છે. કેટલાક નોકરિયાત વ્યક્તિઓ તો કેટલાક કોલેજિયન વિદ્યાર્થીઓને મંતવ્ય ન્યૂઝ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આજે અમદાવાદ ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા આવ્યા હતા, પરંતુ રીશેડ્યુલનો કોઈ પણ મેસેજ અમને મળ્યો નથી, જેથી અમારા નાણાં અને સમય વેડફાયો છે. આજે હું મારી ટેસ્ટ માટે આવેલો, કારની ટેસ્ટ હતી તો આ માટે આવેલો, પણ આજે અચાનક આવ્યા પછી ખબર પડી કે આ સર્વર ડાઉન છે, એટલે આજ તમારી ટેસ્ટ નહીં થવાની. મારી આજે હું પોતાની છૂટી નાખીને આવેલો, અને બટ આવ્યા પછી ખબર પડી કે આ સર્વર ડાઉન છે, કંઈ મેસેજ નહીં, કંઈ એના કંઈ સૂચના નહીં, તો પછી મારું ફાલતુમાં આજ દિવસ બગડ્યો. એકવાર સિસ્ટમમાં એરર હોય છે પછી એને ટેસ્ટ નથી થતો, અમારે પાછું આવવું પડે છે, કોલેજનો ટાઈમ બગડે છે, અહીંયા સ્પેશિયલ આખા દિવસ માટે એપોઇન્ટમેન્ટ લો, કલાક 1.5 કલાક પહેલાં વહેલા આવવું પડે છે, પછી પાછી તારીખ લેવા રીટેસ્ટની 300 રૂપિયા ફીસ અમારે પે કરવી પડે છે, અને પછી એ સાથે પછી એ દિવસે ભીડ હોય છે, રોજનું આમનું છેલ્લા 5 દિવસથી બંધ છે. હું 2 વખત આવીને હેરાન થયો, આ 3જી વખત છે મારું. અમદાવાદ જિલ્લામાં આવેલી 3 આરટીઓ કચેરીમાં દરરોજના એવરેજ 1000થી વધારે વ્યક્તિઓના ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાય છે. 2-વ્હીલર 3 તેમજ 4-વ્હીલર વાહનોના ચાલકોને કાચું લાયસન્સ નીકળ્યાના 6 મહિના પછી પાકું લાયસન્સ મેળવી લેવાનું રહેતું હોય છે, પરંતુ છેલ્લા 3 મહિનાઓથી સર્વરના ધાંધિયા સર્જાતા કેટલાક અરજદારોના કાચા લાયસન્સની અવધિ પણ પૂરી થઈ ગઈ છે, જેના કારણે તેઓને પોલીસ દંડનો પણ સામનો કરવો પડતો હોય છે. સમગ્ર ભારતમાં એક જ સર્વર દ્વારા ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાતા હોવાથી સર્વર બંધ થવાની સમસ્યા સર્જાતી હોય છે. આ સમગ્ર સુભાષ બ્રિજના આરટીઓ અધિકારી જે પટેલે જણાવ્યું હતું કે જેમના પણ આજે ટેસ્ટ હતા તેમના ટેસ્ટ રીશેડ્યુલ કરી દેવાયા છે, તેમજ સર્વર આજ સાંજ સુધીમાં રાબેતા મુજબ ચાલુ થઈ જાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સર્વર ડાઉન બાબતનો એમાં ટેકનિકલ એરર છે અને એ અપડેશનની કામગીરી ચાલુ છે એનઆઈસી દ્વારા, અને એની રિપેરિંગનું કામ ટેકનિકલ એક્સપર્ટ ટીમ કરી રહી છે. અત્યારે આજે બંધ રહેશે, સાંજ સુધીની અંદર જો એ રિપેરિંગ થઈ જશે, ઓકે થઈ જશે, તો સાંજે અમે સર્વર ચાલુ કરાવડાવી અને ટેસ્ટિંગની પ્રક્રિયા રેગ્યુલર શરૂ થશે. આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા આવતા અરજદારોને આ રીતે વારંવાર હેરાનગતિનો સામનો ના કરવો પડે તે માટે તંત્ર દ્વારા કોઈ કાયમી નિરાકરણ લાવવામાં આવે તે અત્યંત જરૂરી છે. આરટીઓ વિભાગ અને ડ્રાઇવિંગ ટેસ્ટનું સર્વર ડાઉન, આ બંને ઘટનાઓ હવે એકબીજાની પર્યાય બની રહી છે. છેલ્લા કેટલાય સમયથી અમદાવાદ આરટીઓ સહિત રાજ્યભરની આરટીઓ કચેરીઓના સર્વર ડાઉન હોવાથી જે લોકો ટેસ્ટ ડ્રાઈવ આપવા માટે આવે છે તેમના ડ્રાઇવિંગ ટેસ્ટ થતા નથી. એટલું જ નહીં, આવા અરજદારોના આજે ડ્રાઇવિંગ ટેસ્ટ નહીં થઈ શકે તેનો પણ આરટીઓ વિભાગ તરફથી કોઈ જ મેસેજ ના મળવાના કારણે આવા અરજદારોને પોતાના કામ ધંધાનો દિવસ પણ બગાડવો પડે છે અને પોતાની મહા મહેનતનો રૂપિયો પણ બગડે છે. તેમ છતાં આરટીઓ વિભાગ આ સર્વરને રેગ્યુલર પરિસ્થિતિમાં ચાલુ કરવામાં સક્ષમ પુરવાર થઈ રહ્યું નથી, ત્યારે હવે સવાલ એ છે કે ક્યાં સુધી અરજદારોને આ જ રીતે હાલાકીનો સામનો કરતા રહેવું પડશે. કેમેરામેન રાહુલ સાથે સરફરાજ નાગોરી, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ.